નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે યુનિટ 7 કચ્છ એન્ડ દેવ્યાનીમાં છે. આપણે નેક્સ્ટ પેરેગ્રાફ ત્યાર પછી આપણે જોઈએ છીએ, બરાબર. એના ઉપરથી એક પ્રશ્ન છે, બરાબર. હવે દેવો એ નક્કી કર્યું હતું અને બૃહસ્પતિએ આમ તો સલાહ દીધી હતી. દેવો અને બૃહસ્પતિએ એને નક્કી કર્યું કે ભાઈ આપણે કચ્છને મોકલવો જોઈએ. કચ્છને બોલાવે છે અને કચ્છને બધી વાત કરે છે. એ આ પેરેગ્રાફમાં આપેલ છે, જોઈએ છે, બરાબર. જો અહીં શું લખ્યું છે કે ધ દેવ્સ કોલ્ડ કચ્છ. કોલ્ડ એટલે બોલાવો, કે દેવોએ કચ્છને બોલાવ્યું. And asked him, અને તેને પૂછ્યું, if he could render એટલે આપવું, could render them his service એટલે સેવા, કે શું તે તેની સેવા આપી શકશે. બરાબર. પહેલા શું કરે છે? કચ્છને બોલાવે છે. આમાં એક શબ્દ યાદ રાખજો, રેન્ડર. આ રેન્ડર કરવું એટલે શું થાય? આપવું. એને ગીવ પણ કહેવાય. રેન્ડર નો બીજો મીનિંગ શું થાય? ગીવ. ગીવ એટલે શું થાય? આપવું, એવો મીનિંગ થશે, બરાબર. રેન્ડર ધેમ સર્વિસ, કે શું તે તેની સેવા આપી શકશે. ધે સેડ, તેઓએ કહ્યું. તેઓ એટલે કોણ? દેવો. ધે સેડ ગો ટુ શુક્રાચાર્ય, કે શુક્રાચાર્ય પાસે જા. એન્ડ બી વિથ હિમ એઝ a disciple. disciple નો મીનિંગ શું થાય? શિષ્ય. અને તેના શિષ્ય તરીકે રહે. for as long, એટલે કે જ્યાં સુધી necessary એટલે જરૂરી હોય, to learn the science of rising the dead, એટલે કે મૃત્યુ પામેલા વ્યક્તિને સજીવન કરવા માટેનું વિજ્ઞાન જાણવા માટે. આખું ગુજરાતી નું થાય. એ શુક્રાચાર્ય પાસે જાય અને તેની સાથે વિદ્યાર્થી તરીકે રહીને મૃત્યુ પામેલા વ્યક્તિને સજીવન કરવાનું વિજ્ઞાન જાણવા માટે. આમ ગુજરાતી એવી રીતે થશે, અથવા આમ ભાષા કરો તો ચાલે કે મૃત્યુ પામેલા વ્યક્તિને સજીવન કરવાનું વિજ્ઞાન જાણવા જેટલું જરૂરી હોય તેટલો સમય તેની સાથે વિદ્યાર્થી તરીકે રહે. કારણ કે તેને ત્યાં સુધી તો રહેવું પડે એઝ અ સ્ટુડન્ટ તરીકે, એઝ અ ડિસિપલ તરીકે. જો આમાં સ્ટુડન્ટ શબ્દ નથી વાપર્યો, આમાં કયો શબ્દ વાપર્યો છે? ડિસિપલ. ડિસિપલ એટલે શું થાય? શિષ્ય. ત્યારે શિષ્ય કહેવામાં આવતો, તે સ્ટુડન્ટ કહેવામાં આવતો. આ રીતે સ્ટુડન્ટ પણ શબ્દ વાપરી શકે એવું નથી, બરાબર. તમે કદાચ સિનોનિમ્સમાં એમ પૂછાય કે સ્ટુડન્ટ્સ, તો સામે ડિસિપલ અને શિષ્ય આવી શકાય. એને પ્યુપિલ્સ પણ કહેવાય, બરાબર ને? શું કહેવાય? પ્યુપિલ્સ પણ કહેવાય. સર્વહિમ વિથ ઓલ ડિવોશન. ડિવોશન એટલે ભક્તિ ભાવ. સર્વ કરવું એટલે સેવા કરવી, કે તેની ભક્તિ ભાવથી સેવા કરશે. You may also be friendly with Devian. બરાબર. એ શું કહે છે? You may also be friendly with Devian, કે તું દેવ્યાની સાથે પણ મિત્રતા કરજે. દેવ્યાની કોણ? તો કે શુક્રાચાર્યની પુત્રી. એનું નામ શું હતું? દેવ્યાની. You may also be friendly with Devian, કે તું દેવ્યાની સાથે પણ મિત્રતા રાખજે. His beautiful daughter, એની સુંદર પુત્રી છે. That may help you in attain તમને પ્રાપ્ત કરો. attain નો મીનિંગ શું થાય? પ્રાપ્ત કરવું. Your objective એટલે તારા હેતુ. એ તારા હેતુને સિદ્ધ કરવા માટે અથવા હેતુને પ્રાપ્ત કરવા માટે તે તારી મદદ કરશે. આ જો આખો પ્લાન ઘડીને કચ્છને મોકલે છે કે ભાઈ તું શુક્રાચાર્ય પાસે જા. દેવ્યાની તેની પુત્રી છે અને શુક્રાચાર્યની તું સેવા કરજો. સેવા કરવાથી શું થાય કે ગુરુ એની ઉપર એના આશીર્વાદ હંમેશા રહે. અને બીજું કે એની પુત્રી દેવ્યાની, એની સાથે પણ મિત્રતા રાખવાની છે.
હવે એની સાથે મિત્રતા રાખવાથી શું થાય તો કે ઈ પણ એના આ જે શીખવું છે એમાં કદાચ હેલ્પ કરી શકે અને આખો પ્લાન ઘડીને છે મોકલે છે બરાબર જોઈએ ફરી વાર પાછળ કરીએ તો કે અહીં શું કહે છે Dev called Kutch. દેવોએ કચ્છને બોલાવ્યો and asked him if he could render them his service અને તેને પૂછ્યું કે શું તે તેની સેવા આપી શકે છે તે છે તેઓએ કહ્યું go to શુક્રાચાર્ય પાસે જા be with him as a disciple અને તેની સાથે વિદ્યાર્થી તરીકે રહે for as long as necessary to learn the science of rising the dead જ્યાં સુધી મૃત્યુ પામેલા વ્યક્તિને સજીવન કરવાનું વિજ્ઞાન જાણવા જરૂરી હોય તેટલો સમય સર્વ હિમ વિથ ઓલ ડિવોશન કે તેની ભક્તિભાવપૂર્વક સેવા કરે છે અથવા નિષ્ઠાપૂર્વક પણ કહી શકાય યુ મે ઓલ્સો બી ફ્રેન્ડલી વિથ દેવ્યાની કે તું દેવ્યાની સાથે પણ મિત્રતા રાખજે ધીસ બ્યુટીફુલ ડોટર એની સુંદર પુત્રી છે that will help you in attaining your objective જે તારા ધ્યેય પ્રાપ્ત કરવા માટે મદદ કરશે અથવા હેતુ ધ્યેય જે કહો હવે એના ઉપરથી અહીંયા બે પ્રશ્નો છે જો પહેલો પ્રશ્ન શું છે કે what did the devs request Kutch કે દેવોએ છે કચ્છને શું વિનંતી કરી તો જો અહીંથી વિનંતી કરે ગો ટુ શુક્રાચાર્ય આ એની વિનંતી છે બરાબર શું કહે છે આ એની વિનંતી છે ઓકે તો શું લખી શકીએ આપણે કરતા કોણ છે devs request નું થઈ જાય requested Kutch to go to Shukracharya and be with him as his disciple or as long as is was was necessary to learn the science of rising sun. Science of rising the dead. રિક્વેસ્ટ કરે છે એવો કચ્છને રિક્વેસ્ટ કરે છે ભાઈ તું શુક્રાચાર્ય પાસે જા અને એની સાથે એક વિદ્યાર્થી તરીકે રહે કે જેટલો સમય ત્યાં મૃત્યુ પામેલા વ્યક્તિને સજીવન કરવાનું વિજ્ઞાન જાણવા જરૂરી હોય તે સમય રહેવાનો બરાબર આવી એવી વિનંતી કરે છે હવે એના પછીનો પ્રશ્ન છે કે what did the devs advise Kutch કે દેવોએ કચ્છને શું સલાહ આપી તો અહીંથી જે જોઈ સર્વહિમ એની સેવા કરો એટલે એક આપણે એ છે કે the devs advised તો આવી જશે ઉત્તરની એડવાઇસ Kutch to serve શુક્રાચાર્ય કોની સેવા એ હિમ નો મૂકી શકાય નામ લખવાનું શુક્રાચાર્ય with all devotion and be friendly with Debian
એરિયાની મદદ કરશે મિત્રતા રાખીને શેના માટે ટુ લર્ન શેના ટુ અટેન્ડ સોરી અહીંયા ટુ લર્ન છે એટલે ટુ અટેન્ડ બરાબર ટુ અટેન્ડ એટલે કે પ્રાપ્ત કરવા માટે શું પ્રાપ્ત કરવા માટે અટેન્ડ ધીસ ઓબ્જેક્ટિવ એના ધ્યેયો પ્રાપ્ત ઓકે તો આ બે પ્રશ્નો છે આમાં રિક્વેસ્ટ કરે છે આમાં સલાહ દે છે બરાબર એટલે બે પ્રશ્નો છે આ પેરેગ્રાફ છે ઓકે નેક્સ્ટ પેરેગ્રાફ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજીશું તેને અહીં સુધી રાખીએ